દાખલો 18 400 કેલ્વિન તાપમાને બંધ પાત્રમાં લીધેલા H2 Ne અને AR વાયુનું કદથી ટકાવાર પ્રમાણ અનુક્રમે 40%, 40% અને 20% છે. જો કુલ દબાણ 25 હોય તો દરેક વાયુનું આંશિક દબાણ શોધો. ઉકેલ: HE વાયુનું આંશિક દબાણ PHE કદથી HEના ટકા ઇન્ટુ કુલ દબાણ upon 100 is equal to 40 into 25 upon 100 is equal to 10 bar. PNE is equal to કદથી NEના ટકા ઇન્ટુ કુલ દબાણ upon 100 is equal to 40 into 25 upon 100 is equal to 10 bar. PAR is equal to કદથી ARના ટકા ઇન્ટુ કુલ દબાણ upon 100 is equal to 20 into 25 upon 100 is equal to 5 bar. માટે HE, NE અને ARના આંશિક દબાણ અનુક્રમે 10 bar, 10 bar અને 5 bar થશે.